સંતુલન અચળાંકના અનુપ્રયોગો. સંતુલન અચળાંકના કેટલાક અગત્યના અનુપ્રયોગો આ પ્રમાણે છે. પહેલું, પ્રક્રિયકની પૂર્ણતાનું પાકકથન. પ્રક્રિયાના સંતુલન અચળાંકનું મૂલ્ય પ્રક્રિયાની પૂર્ણતાનું પ્રમાણ દર્શાવે છે. જો કે સીનું મૂલ્ય 1 કરતાં વધારે હોય તો નિપજોનું પ્રમાણ વધારે હશે, એટલે કે પ્રક્રિયકોમાંથી નિપજ મળવાની પ્રક્રિયા પૂર્ણ થવા તરફ જશે. જો કે સીનું મૂલ્ય 1 કરતાં ઓછું હોય તો પ્રક્રિયકોનું પ્રમાણ નિપજના પ્રમાણ કરતાં વધુ થવાથી પ્રક્રિયાની પૂર્ણતા તરફની સ્થિતિમાં ઘટાડો જણાશે. જો કે સીનું મૂલ્ય 1 હશે તો પ્રક્રિયકો અને નિપજોના પ્રમાણની સંતુલન સ્થિતિ પ્રાપ્ત થશે. બીજું, પ્રક્રિયાની દિશા. પુરોગામી કે પ્રતિગામીનું પાકકથન. કોઈપણ તબક્કે રાસાયણિક પ્રક્રિયા કઈ દિશામાં થશે તેનું પાકકથન સંતુલન અચળાંકના મૂલ્ય પરથી કરી શકાય. આ માટે પ્રક્રિયા ભાગફળ ગણવો પડે, QC. અગાઉ જણાવ્યા પ્રમાણે સ્મોલ a કેપિટલ A પ્લસ સ્મોલ b કેપિટલ B પ્રતિવર્તી પ્રક્રિયા સ્મોલ c કેપિટલ C પ્લસ સ્મોલ d કેપિટલ D પ્રક્રિયા માટે KCનું મૂલ્ય થશે KC is equal to capital C raised to small c into capital D raised to small d upon capital A raised to small a into capital B raised to small b is equal to QC. જો QC is less than KC થાય અથવા KC is greater than QC થાય તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે, એટલે પ્રક્રિયકમાંથી નિપજ તરફ થશે. જો QC is greater than KC થાય અથવા KC is smaller than QC થાય તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે, એટલે કે નિપજથી પ્રક્રિયક તરફ થશે. અને QC is equal to KC થાય તો પ્રક્રિયા સંતુલનમાં રહે. ત્રીજું, સંતુલન સાંદ્રતાની ગણતરી. સંતુલન સમયે નિપજો અને પ્રક્રિયકોની સાંદ્રતા જાણતા હોઈએ તો સંતુલન અચળાંકનું મૂલ્ય ગણી શકીએ અને પ્રક્રિયકોની શરૂઆતની સાંદ્રતા અને સંતુલન અચળાંકનું મૂલ્ય જાણતા હોઈએ તો સંતુલનને સાંદ્રતા ગણી શકાય. આ માટે આ તબક્કાઓ અનુસરવા પડે. તબક્કો પહેલો, રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત સ્વરૂપમાં લખો. તબક્કો બીજો, પ્રક્રિયાના પ્રક્રિયકો અને નિપજોની નીચે A. તેમની શરૂઆતની સાંદ્રતા દર્શાવો. B. સંતુલન પ્રાપ્ત થતાં સાંદ્રતામાં થતો ફેરફાર દર્શાવો. C. સંતુલન સાંદ્રતા લખો. સાંદ્રતા મોલ લિટર ઇન્વર્સ અથવા દબાણ બારમાં દર્શાવો. જેની જાણ ન હોય તેને માટે X લખો અને પછી તેમની તત્વયોગમિતિ જણાવો. તબક્કો ત્રીજો, સંતુલન અચળાંક માટેના સમીકરણમાં સંતુલન સાંદ્રતાઓના મૂલ્યો મૂકો અને સમીકરણનો ઉકેલ કાઢો. જો દ્વિઘાત સમીકરણ આવે તો તેને માટેનું સૂત્ર વાપરી બંને મૂલ્યો શોધો અને સ્વીકાર્ય મૂલ્ય નક્કી કરો. તબક્કો ચોથો, Xના મૂલ્યો પરથી સંતુલન સાંદ્રતા શોધો. તબક્કો પાંચમો, સંતુલન સાંદ્રતાના મૂલ્યો સંતુલન અચળાંક માટેના સમીકરણમાં મૂકી સંતુલન અચળાંકનું મૂલ્ય ચકાસો.